રાજકોટ મુકામે સમગ્ર ગુજરાત કોળી ઠાકોર સમાજના આગેવાનો એક મંચ પર યોજવામાં આવી ચિંતન શિબિર। વાત કરવામાં આવે તો સમગ્ર ગુજરાતમાંથી કોળી અને ઠાકોર સમાજના વરિષ્ઠ આગેવાનોની રાજકોટ મુકામે એક ચિંતન શિબિર મળી હતી, જેમાં ગુજરાતભરના તમામ જિલ્લામાંથી સમાજના આગેવાનો દ્વારા સમાજના લોકોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું। સાથે સાથે કોળી અને ઠાકોર સમાજની વસ્તી બહોળા પ્રમાણ હોય ત્યારે કોળી અને ઠાકોર સમાજને એક જ હોય ત્યારે સમાજના લોકો એક થઈને ચાલે તો જ પરિવર્તન આવશે, તેમજ સમાજ સાથે ક્યાંક ને ક્યાંક અન્યાય થતો હોય ત્યારે આવા થતા અન્યાયને ડામી શકીશું। ત્યારે સમગ્ર ગુજરાતમાં કોળી સમાજના લોકોને ટાર્ગેટ કરવામાં આવે છે, ત્યારે હવે સમાજના લોકોને જાગવાની જરૂર છે અને એક થવાની જરૂર છે તેવું સમાજના આગેવાનો દ્વારા જણાવવામાં આવ્યું હતું। સાથે સાથે સમાજના આગેવાનો દ્વારા સરકાર પાસે અન્ય સમાજના લોકોને પણ સમાજનું ધામ બનાવવા માટે જમીન ફાળવણી કરવામાં આવે, તેમજ કોળી સમાજને પણ પોતાના પૂર્વજ મંધાતા મહારાજનું આશ્રમ બનાવવા માટે વહેલી તકે જમીન ફાળવવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી હતી। તેમજ આ ચિંતન શિબિર બિનરાજકીય હોવાનું પણ જણાવ્યું હતું, જેથી રાજકીય આગેવાનોને આમંત્રણ ન આપવામાં આવ્યું હતું, કેમ કે કોળી સમાજના રાજકીય આગેવાનો માત્ર ને માત્ર પોતાના રાજકીય રોટલા શેકતા હોવાનું જણાવાયું હતું। જ્યારે સમાજને જરૂર પડે છે ત્યારે સમાજના રાજકીય આગેવાનો સમાજ માટે સમય નથી આપતા, તેમજ સમાજને પડતી મુશ્કેલીઓની સરકારમાં રજૂઆત નથી કરતા। સમાજના આગેવાનો દ્વારા રાજકીય બાબતને લઈને જણાવવામાં આવ્યું હતું કે આવનારા સમયમાં એટલે કે 2022માં કંઈક નવું કરીશું। ત્યારે હવે આવનારી ચૂંટણીમાં કોળી સમાજ કઈ તરફ ચાલે તે કહેવું મુશ્કેલ છે, પરંતુ રાજકારણમાં કંઈક નવીન દિશા અને દશા આવશે એ પાકું છે। આજે રાજકોટની અંદર ગુજરાતની અંદર ઠાકોર સમાજ અને કોળી સમાજ બંને સમાજની એકતા કરી અને આ બે સમાજની જે સમાજના વિકાસમાં અવરોધ સુધી અને ઠાકોર સમાજ અને કોળી સમાજને અનામતનો લાભ મળે। ઠાકોર અને કોળી વિકાસ નિગમની અંદર કરવામાં આવે ગુજરાતની રાજનીતિ માટે ગુજરાતનો મુખ્યમંત્રી ઠાકોર બને, ડેપ્યુટી મુખ્યમંત્રી કોળી બને, ડેપ્યુટી મુખ્યમંત્રી એસસી બને, ડેપ્યુટી મુખ્યમંત્રી એસટી બને અને ડેપ્યુટી મુખ્યમંત્રી માલધારી બને। આ એક મારું અભિયાન ચાલે છે ગુજરાતમાં 2022 સોનાનું સુરત, એ અભિયાનનું નામ છે। આગામી ચૂંટણીની અંદર ગુજરાતમાં ઠાકોર સમાજ, કોળી સમાજ, ઓબીસી સમાજ, એસસી સમાજ, એસટી સમાજ અને માઇનોરિટી સમાજ આ સર્વ સમાજ ભેગી થઈ અને આગામી 2022માં ગુજરાતમાં રાજ કરવાની છે ચોટ ઉપર ચિંતન શિબિર હું ચુડાસમા રામદેવભાઈ, જૂનાગઢ જિલ્લા માંધાતા સંગઠન પ્રમુખ, આજ રોજ રાજકોટ મુકામે એક ચિંતન શિબિર મિટિંગનું આયોજન કરેલું હતું, જેમની અંદર કોળી સમાજ, ઠાકોર સમાજ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા। જેમની અંદર જે પ્રશ્ન છુપાયેલા છે સમાજના, જે સમાજની અંદર ઉણપ છે એમને લઈને આ એક મિટિંગનું આયોજન કરેલું હતું, જેમની અંદર જે ઠાકોર વિકાસ નિગમની લોન બાબતની હતી, ઘણા આપણા સમાજની અંદર જે આપણી વસ્તી છે એ મુજબ જે આપણે જે વસ્તુ મળવી જોઈએ સરકાર તરફથી એ પણ મળતી નથી, એમને લક્ષીને પણ આ એક આયોજન કરવામાં આવેલું હતું કે જો આજ અમે પણ અમારા સૌરાષ્ટ્ર વિસ્તારમાંથી અમે ઘણા આગેવાનો અમે બધા સાથે આવ્યા છે, પણ અમારી પણ એક માંગ હતી કે સોમનાથ નજીક એક માંધાતા આશ્રમ 2022ની અંદર બને અને એમની અંદર એક ગૌશાળા હોય, સ્કૂલ હોય, હોસ્ટેલ હોય, અમારા બાળકો ત્યાં ભણી શકે। આવું આયોજન અન્ય સમાજમાં થાય છે તો અમારા સમાજમાં શા માટે નહીં? શું અમે વોટ બેંકના જ વફાદાર છે? અમે તમને વોટ જ દેતા રહીશું? અમારી પણ જે માંગ છે માંગ પૂરી કરવામાં આવે, જો પૂરી કરવામાં નહીં આવે તો આવતા સમયની અંદર આનું પરિણામ ભોગવવા માટે આપ બધા તત્પર રહેજો। જય કોળી સમાજ, જય માતા। હું જ્યોતિબેન રાઠોડ, અખિલ ભારતીય કોળી સમાજના ઉપપ્રમુખ। આજે જે કોળી અને ઠાકોર સમાજ જે એકતા મિશન 2022 અંતર્ગત જે ચિંતન શિબિરનું આયોજન કરેલું છે, ખરેખર બહુ સરસ વાત છે કે આજ કોળી અને ઠાકોર સમાજ એક થાય અને આપણી જે માંગણી છે એને સરકાર તરફ સુધી આપણે પહોંચતી કરે અને આપણી માંગણીને ખરેખર પુરવાર કરે, આપણે જે અનામતનો લાભ છે એ મળે અને આપણે જે અન્યાય થાય છે એ અન્યાય ન થાય અને આપણા ખરેખર સમાજને જે ન્યાય મળે એવી અમારી અપેક્ષા છે સરકાર પાસેથી। એટલે કોળી સમાજ અને ઠાકોર જો એક થશે તો કોઈની તાકાત નથી કે અમને જોડાઈ શકે અને અમે એમાં માનીએ છીએ કે અમારું જે જેટલા અમે માંગ મૂકીએ અમારી પૂરી કરવામાં આવે। જય કોળી।